બિલકુલ ચિંતન, અમદાવાદના રિઝલ્ટની વાત કરીએ તો આપણી સાથે સ્કૂલના શિક્ષક પણ જોડાયેલા છે, તેમનાથી જ વાત કરીશું, પ્રિન્સિપલ પણ છે. કેવા પ્રકારનું રિઝલ્ટ છે સાયન્સનું ઓલ ઓવર અમદાવાદનું, શું અત્યારે તમે કેવી રીતે ડીકોડ કરી શકો? ઓલ ઓવર અમદાવાદ કે ઓલ ઓવર ગુજરાતની હું વાત કરું તો ક્યાંક ને ક્યાંક રિઝલ્ટ સંતોષકારક નથી. ગયા વર્ષ કરતાં 7% રિઝલ્ટ ઓછું છે, તેમ છતાં કે જે વિદ્યાર્થીઓનો ગ્રોથ હોવો જોઈએ કે 80% ઉપર એવા વિદ્યાર્થીઓ બહુ જ ઓછા છે. એટલે ક્યાંક ને ક્યાંક પ્લસ દર વર્ષનું પેપર ઇઝી હોય છે, જ્યારે આ તો માસ પ્રમોશનની બેચ હતી. માસ પ્રમોશનની બેચને દર વર્ષ કરતાં ડિફિકલ્ટ પેપર આપવામાં આવ્યું હતું, તેના કારણે બી કદાચ. એટલે ક્યાંક ને ક્યાંક ગવર્મેન્ટે આ બેચની અંદર થોડુંક ધ્યાન આપવા જેવું હતું કે ભાઈ આ માસ પ્રમોશન પહેલીવાર બોર્ડનો અનુભવ કરી રહ્યા છે, એટલે બોર્ડના રિઝલ્ટમાં અસંતોષ જોવા મળ્યો છે વિદ્યાર્થીઓમાં. સામે ગુજકેટનું પેપર બહુ જ સરળ નીકળ્યું હતું, એટલે ગુજકેટના પેપરમાં ખૂબ જ સંતોષકારક માર્ક્સ છે વિદ્યાર્થીઓના. બટ બોર્ડના રિઝલ્ટમાં ક્યાંક ને ક્યાંક જે વિદ્યાર્થીની અપેક્ષા હતી એ ક્યાંક ને ક્યાંક જે કહેવાય કે વિદ્યાર્થીઓ સંતોષકારક રિઝલ્ટ જોવા મળ્યું નથી. કેટલું રિઝલ્ટ તમારું આવ્યું અને હવે આગળ શું તમે વિચારી રહ્યા છો અભ્યાસમાં? મેરે 72% આયેલા હૈ ઓર મેં અભી નીટ દેકે ડોક્ટર કી પઢાઈ કા અબ સોચ રહ્યા હું. શું રિઝલ્ટ તમારું આવ્યું અને કેટલા ખુશ છો તમે તમારા રિઝલ્ટ? મારું રિઝલ્ટ ઓવરઓલ 91% આયેલ છે અને સાયન્સનું 94 છે. આમ તો હું ખુશ નથી મારા રિઝલ્ટથી, કે જેટલું રિઝલ્ટ ધાર્યું હતું એટલું નથી આવ્યું, પણ જે બી આવ્યું એ સારું આવ્યું છે અને મને કોઈ આમ ગમ નથી કે મારું રિઝલ્ટ આટલું ઓછું આવ્યું, કે મારું બેસ્ટ આપ્યું તું મેં એટલે મને મારું બેસ્ટ રિઝલ્ટ મળી જ ગયું છે એનાથી. અચ્છા, તમે કયા ગ્રુપના વિદ્યાર્થી છો અને તમે તમારા રિઝલ્ટથી કેટલા ખુશ, આગળ શું હવે વિચારી રહ્યા છો? કારણ કે હવે કારકિર્દીનો એક મહત્ત્વના પડાવ ઉપર છે આ પરિણામ. હું મેથ્સ મતલબ ગ્રુપ એનો વિદ્યાર્થી છું. મારા ઓવરઓલ પર્સન્ટાઇલ 82 આવ્યા છે, સાયન્સ પર્સન્ટાઇલ 88 આવ્યા છે. મહેનત તો બહુ કરેલી પણ એ પ્રમાણે રિઝલ્ટ નથી આવ્યું, અને જે પ્રમાણે અમે આગળના વર્ષના પેપર સોલ્વ કરેલા એના પરથી એમ લાગતું હતું કે આ વર્ષનું પેપર એના જેવું જ આવશે, તો એ પ્રમાણે જે માર્ક્સ ધારેલા એટલા તો નથી આવ્યા, એનાથી ઓછા આવ્યા છે, કેમ કે આ વર્ષનું પેપર એનાથી ટફ નીકળેલું. તમારા કયા ગ્રુપમાં તમે પરીક્ષા આપી હતી અને રિઝલ્ટથી કેટલા ખુશ છો અને શું હવે આગળ અપેક્ષા? હું એક ગ્રુપનો વિદ્યાર્થી છું. મારા ઓવરઓલ પર્સન્ટાઇલ 78.57 આવ્યા છે, ઓછા આવ્યા છે કારણ કે પેપર થોડું ટફ હતું. એટલે આગળ હવે બીટેક પછી એન પછી માસ્ટર્સ કરવાનું. શું કહેશો તમે, કેટલા પ્રસન્ન અને કેટલા પર્સન્ટાઇલ તમારા? મારા ઓવરઓલ 80 આવ્યા છે અને સાયન્સ પર્સન્ટાઇલ 85 આવ્યા છે, અને આગળ મારે અત્યારે આર્કિટેક્ચર કરવાનું છે, તો અત્યારે હું નાટાની તૈયારીમાં લાગ્યો છું, એટલે આગળ હવે જોઈએ. તમે કયા ગ્રુપના વિદ્યાર્થી છો, શું પર્સન્ટાઇલ મેળવ્યા અને કોને શ્રેય આપશો તમારી સફળતાનું? મારે ઓવરઓલ છે 78% છે અને સાયન્સના ટોટલ 90% છે, અને હું આ મારું હું બી ગ્રુપનો સ્ટુડન્ટ છું બાયોલોજી છે, અને હું મારો શ્રેય સ્કૂલવાળાઓને પણ આપીશ ને ટ્યુશનને પણ આપીશ, પેપર ઘણા સારા કાઢ્યા હતા. એટલે ચિંતન, જે પ્રકારના વિદ્યાર્થીઓ સાથે આપણે જ્યારે વાતચીત કરી રહ્યા છીએ પરિણામની વાત કરીએ, તો લગભગ પરિણામ ગત વર્ષ કરતાં ઓલ ઓવર તો ઓછું આવ્યું છે, પરંતુ જે પ્રકારે વિદ્યાર્થીઓથી વાત કરીએ છીએ ત્યારે તેમનું પણ ક્યાંક ખુશી ક્યાંક ગમ જોવા મળતી હોય તે પ્રકારની સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. બિલકુલ બિલકુલ, સીધા સુરત જઈએ. ચેતન